મંચ 8 મહિનામાં 10 લાખ પ્લસ વ્યૂઝ સાથે દમણની નંબર 1 ન્યૂઝ ચેનલ બનતા તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર માને છે. અમારા સમાચારો તમને પસંદ આવ્યા હોય અને સંતોષકારક જણાય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, સાથે સાથે લાઇક અને શેર પણ કરો. ભાજપના રાષ્ટ્રીય સંગઠન મંત્રી રામલાલજીએ આજે દમણની મુલાકાત લીધા બાદ દેવકાની હોટલ સીયુમાં દમણ દીવ પ્રદેશ ભાજપના હોદ્દેદારો અને જિલ્લાના હોદ્દેદારો તથા વિવિધ મંડળના હોદ્દેદારો સાથે 2 કલાક સુધી ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. 2 કલાક સુધી ચાલેલી આ સંગઠનની બેઠકમાં રાષ્ટ્રીય સંગઠન મંત્રી રામલાલજીએ દમણ દીવ પ્રદેશનું નબળું સંગઠનને જોઈ રીતસર સંગઠનના હોદ્દેદારોને ઝટકી કાઢ્યા હતા એવી માહિતી ગુપ્ત સૂત્રો દ્વારા મળી રહી છે. આ સાથે રામલાલજીએ દમણ દીવ પ્રદેશ ભાજપ સંગઠનને મજબૂત કરવા અર્થે આપણે એક અને નેક છે અને પરિવારના સભ્ય છે એમ ગણી સાથે હળી મળીને ચાલવું, એકબીજા પર આક્ષેપબાજી ન કરી અને ગુટબાજી માં ન આવી એક બેનર હેઠળ કામ કરીને ભાજપને મજબૂત કરવું અને દમણ દીવમાં આવનારી 2019ની લોકસભાની ચૂંટણીમાં ભાજપ બહુમતીથી જીતે તેનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. જો કે માહિતી મળી રહી છે કે દમણ દીવ પ્રદેશ ભાજપનું સંગઠન કમજોર હોવાનું રામલાલજીને લાગ્યું છે, કારણ કે જે પ્રમાણે વિવિધ મોરચા, વિવિધ મંડળો અને વિવિધ બૂથોના પ્રમુખો અને તેમની કમિટીની રચના થવી જોઈએ તેવી દમણ દીવ પ્રદેશ ભાજપમાં દેખાતી નથી, જેના કારણે પ્રદેશ ભાજપનું સંગઠન કમજોર હોવાની લાગણી આ 2 કલાકની બેઠક દરમિયાન બહાર આવી હોવાની માહિતી મળી રહી છે. જે થોડા ઘણા મોરચા અને મંડળની કમિટીઓ બનાવી છે, પરંતુ આજની બેઠકમાં મોરચા અને મંડળના પ્રમુખો પણ ગેરહાજર હતા, જેને લઈને પણ રાષ્ટ્રીય સંગઠન મંત્રી રામલાલજી સ્થાનીય સંગઠનના હોદ્દેદારો સામે રોષ ઠાલવ્યો હતો. હવે થોડા મહિના બાકી છે 2019ની લોકસભાની ચૂંટણીને, તેમાં સંગઠનને કેવી રીતે મજબૂત કરવું, તમામ વર્ગના લોકોને કેવી રીતે સાથે લઈને ચાલવું અને સામે આવી રહેલો પડકારનો કેવી રીતે પ્રતિકાર કરવો તે અંગેની પૂર્ણ માહિતી અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. બેઠકના અંતમાં ફરી રામલાલજીએ તમામ ઉપસ્થિત સભ્યોને હળી મળીને રહેવા, એકબીજાનો આદર કરી અને ગુટબાજી ન કરી ભાજપને મજબૂત કરવાનું આહવાન આપવામાં આવ્યું હતું એવી માહિતી મળી રહી છે. સાંભળો છો, દમણ શહેરમાં સીએનજી પેટ્રોલ પંપ ક્યાં આવ્યું? અરે, રાજીવ ગાંધી સેતુની સામે ઈ નસરવંજી ઇન્ડિયન ઓઇલના પેટ્રોલ પંપ પર સીએનજી મળશે. દમણ શહેરમાં એક જ સીએનજી પેટ્રોલ પંપ છે? હા, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તક ઉદ્ઘાટન થયેલું દમણ શહેરમાં એકમાત્ર સીએનજી પેટ્રોલ પંપ એટલે ઇન્ડિયન ઓઇલનું ઈ નસરવંજી પેટ્રોલ પંપ.
ખુશખબર, હવે દમણના લોકોએ વાપી જવાની જરૂર પડશે નહીં. હવે આપણા દમણમાં જ આવી ગયું છે પ્લમ્બિંગ એન્ડ સેનિટરી બ્રાન્ડેડ શોરૂમ. દમણિયા પ્લમ્બિંગ એન્ડ સેનિટરી વેરમાં બધી જાતની બ્રાન્ડેડ પ્રોડક્ટ મળશે. જેગુઆર, પ્લમ્બર, ગોલ્ડ લાઇન અને નોન બ્રાન્ડેડ આઇટમ્સ પણ મળશે. જેગુઆરમાં 15% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે, જે દમણમાં કોઈ નથી આપતું. તેથી દમણની પ્રજા ડિસ્કાઉન્ટ મેળવવા માટે વાપી સુધી લંબાવવું પડશે નહીં. હવે તેનો અંત આવ્યો અને દમણમાં જ વાપીના ભાવે તમામ પ્લમ્બિંગ અને સેનિટરી આઇટમ્સ મળશે. પ્લમ્બર અને ગોલ્ડ લાઇનમાં 20-40% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. અમારે ત્યાં રીઝનેબલ ભાવમાં કામ કરી આપશે એવા પ્લમ્બરની સુવિધા પણ આપવામાં આવે છે. દમણિયા પ્લમ્બિંગ એન્ડ સેનિટરી વેર, નેક્સ્ટ ટુ HDFC બેંક, નિયર મિની બસ સ્ટેન્ડ, 3 બત્તી, નાની દમણ. દમણ, સેલવાસ અને આજુબાજુના વિસ્તારની સમસ્યાઓ જનમંચને જણાવી શકો છો. અમારી મેલ આઈડી jnmanch11@gmail.com, ફેસબુક અને યુટ્યુબ પર જનમંચ દમણ ટાઈપ કરી જન સમસ્યાઓ જણાવી શકો છો, અથવા નીરવ ભટ્ટને મોબાઈલ નંબર 9228105414 પર પણ સંપર્ક સાધી શકો છો.